नमस्कार दर्शक मित्रों, मॉर्निंग न्यूज बुलेटिन में आपनो स्वागत छे। पहला जोईए बुलेटिन नी हेडलाइन्स। राज्यनी 1423 ग्राम पंचायत पैकी 1153 पंचायतों माटे कड़क सुरक्षा बंदोबस्त वच्चे शांतिपूर्वक चाली रह्युं छे मतदान। 270 पंचायतों अगाउ थई हती समरस जाहेर, तो केटलीकमां भाजप कांग्रेस अने अपक्ष उम्मेदवारों वच्चे जंग। प्रधानमंत्री नरेन्द्र मोदी आजे बेंगलुरू में भाजपनी परिवर्तन यात्रा की समापन रैली ने करशे संबोधन। 3 महीना अगाउ निकळेली रैली नो भाजप अध्यक्ष अमित शाहे कराव्यो हतो प्रारंभ। असममां एडवांटेज इन्वेस्टमेंट ग्लोबल समिट में प्रधानमंत्रीनुं उद्बोधन। सरकार हमेशा उत्तर पूर्वना विकास कार्य साथे जोतराई होवानुं जणावता प्रधानमंत्री। उत्तर पूर्वना 8 राज्यों अष्टलक्ष्मीना खेडूतोने बिरदावता मोदी। अप्रतिम जनविश्वास जीती बार्क रेटिंग में प्रथम स्थान प्राप्त करतु दूरदर्शन गिरनार सांजन 8:30 न्यूज बुलेटिन न्यूज फोकस। समाचार सातत्य और विश्वसनीयता पर दर्शकों मारी मोहर। आज दक्षिण आफ्रिका और भारत वच्चे सेंचुरियन में रमाशे श्रेणी की बीजी वनडे क्रिकेट मैच। अंडर 19 क्रिकेट विश्वकप में गईकाले ऑस्ट्रेलिया ने हराने भारत बन्यू वर्ल्ड चैम्पियन। समाचार विगतवार जोईए। कर्नाटक में गया नवम्बर थी शुरू थे भाजपनी परिवर्तन यात्रा आज बेंगलुरू में समापन थी रही है। प्रधानमंत्री नरेन्द्र मोदी बेंगलुरू में परिवर्तन यात्रा की समापन रैली ने आज संबोधित। प्रधानमंत्री बपोरे बेंगलुरू पहुंचे और सांजे पैलेस मैदान में रैली ने संबोधित। पैलेस मैदान में रैली ने संदर्भे तमाम तैयारी पूर्ण थी गई है। नोंधनीय है कि आ वर्षे कर्नाटक में विधानसभा की चूंटी ने ध्यान में राखी 1 नवम्बरे आ रैली भाजप अध्यक्ष अमित शाहे लीली झंडी आपने प्रारंभ करो। आज की रैली में शहर स्थानिक लोग राज्य हजारों कार्यक्रमों हाजर रहते। खास कर आ समापन रैली में ના ટેકનોલોજી ક્ષેત્રના નિષ્ણાતો, આઈટી અધિકારીઓ સહિત બાયોટેક કંપનીના અધિકારીઓ પણ ઉપસ્થિત રહેશે। આસામમાં ગઈકાલે એડવાન્ટેજ ઇન્વેસ્ટમેન્ટ ગ્લોબલ સમિટમાં સરકારની વિકાસ કાર્ય સાથેની અદભુત કામગીરીની પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પ્રશંસા કરી હતી। પ્રધાનમંત્રીએ ખેડૂતોના પાક સંવર્ધન અને વિકાસ માટે આસિયાન દેશો તથા ભૂતાન, બાંગ્લાદેશ અને ભારત જેવા દેશોની પ્રતિબદ્ધતા જાહેર કરી હતી। જોઈએ એક અહેવાલ। આસામમાં એડવાન્ટેજ ઇન્વેસ્ટર્સ ગ્લોબલ સમિટમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પ્રેરક ઉપસ્થિતિ સાથે ઉદઘાટન કરી ઉદબોધન કર્યું હતું। આ તકે પ્રધાનમંત્રી મોદીએ કહ્યું હતું કે સરકાર હંમેશા ઉત્તર પૂર્વના વિકાસ કાર્યમાં જોતરાઈ ગઈ છે। ભારત કી ગ્રોથ સ્ટોરી મેં ઓર ગતિ ભી આયેગી જબ દેશ મેં હમારે પૂર્વોત્તર મેં રહેને વાલે લોગો કા યહાં કે સમાજ કા ઇસ પૂરે ક્ષેત્ર કા સંતુલિત વિકાસ ભી तेज गति से हो। प्रधानमंत्री मोदी आसाम, भूटान, बांग्लादेश, भारत ने कृषि प्रधान देश गणावी खेडूतोना पाकना संवर्धन अने विकास माटे केंद्र सरकार मजबूती थी कदम उठावी रही होवानु पण जणाव्यु हतु। हम सभी एक तरह से कृषि प्रधान देश हैं। किसानों की उन्नति इस पूरे क्षेत्र के विकास को नई ऊंचाई पर पहुंचा सकती है। उत्तर पूर्वना 8 राज्यों ने अष्टलक्ष्मीनी उपमाथी नवाजी। तेमणे उमेर्यु हतु के समग्र आयोजनना परिणाम सामे देखावा लाग्या छे। तेओए हवाई, रेल अने मार्ग सेवाओथी आसाम ने जोड़वा उपरांत युवाओ, महिलाओना निरंतर विकास माटे केन्द्र सरकारना उत्कृष्ट योगदाननो पण उल्लेख कर्यो हतो। 1300 करोड़ की लागत राशि से नेशनल बांबू मिशन को रिस्ट्रक्चर कर रहे हैं। नॉर्थ ईस्ट के लोगों को, खासकर यहां के किसानों को बजट के द्वारा एक और फायदा मिलने जा रहा है। तो आसाम ना मुख्यमंत्री सर्वानंद सोनोवाले समिट ने संबोधता कहूं कि आसाम सरकार इंसेंटिव अने प्रवासन नीति पर जोर आपी रही है। आ ग्लोबल इन्वेस्टर्स समिट में उद्योगपति मुकेश अंबाणी सहित अनेक उद्योगपतिओ उपस्थित रहा था।
દૂરદર્શન સમાચાર અમદાવાદ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના એક્ઝામ વોરિયર્સ પુસ્તકનો લોકાર્પણ સમારોહ વિદેશમંત્રી સુષ્મા સ્વરાજના હસ્તે દિલ્હીમાં યોજાઈ હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 16 ફેબ્રુઆરીએ દેશના કરોડો વિદ્યાર્થીઓ સાથે પરીક્ષાલક્ષી સંવાદ કરશે. આ તકે કેન્દ્રીય મંત્રી પ્રકાશ જાવડેકરે કહ્યું કે તમામને શિક્ષણ અને સારું શિક્ષણ એ અમારો નારો છે. શ્રી જાવડેકરે કહ્યું કે પ્રધાનમંત્રીનો મન કી બાત કાર્યક્રમ એ સૌથી મોટો ટોક શો છે. તો કેન્દ્રીય મંત્રી સુષ્મા સ્વરાજે કહ્યું હતું કે હું આજે ખૂબ જ ખુશ છું કારણ કે પ્રધાનમંત્રીએ પોતે આ પુસ્તક લખ્યું છે. પરીક્ષા યાની શિક્ષા એ આજ સબસે જુડી હુઈ વિષય સબસે જુડા હુઆ વિષય હૈ. તો 100 કરોડ લોકો કા ધ્યાન પરીક્ષાઓ પર રહેતા હૈ ક્યોંકિ પરીક્ષા હર વર્ષ મેં છાત્ર કી હોતી હૈ. और हम समझते हैं, छात्र भी समझते हैं, सब समझते हैं कि सब भविष्य उसी से जुड़ा है. और इसलिए जैसे प्रधानमंत्री जी का नारा है सबका साथ सबका विकास, हमने भी नारा दिया सबको शिक्षा अच्छी शिक्षा. स्वयं वो परीक्षार्थी, वो एग्जामिनीस, उनके पेरेंट्स और उनके टीचर्स, इन तीन लोगों को टारगेट करके उन्होंने इस किताब में ये मंत्र दिए हैं. मोदी मंत्र के नाम से प्रचलित हुए हैं 25 मंत्र. जैसे पहला मंत्र है, एग्जाम्स आर लाइक फेस्टिवल्स, सेलिब्रेट देम. यहां प्रधानमंत्री परसेप्शन बदलने को कह रहे हैं. हमारे लिए एग्जाम आज परीक्षार्थी के लिए हवा है, मां बाप के लिए हवा है, भूत जैसा दिखता है. वो कहते हैं इसको हवा मत मानो, इसे उत्सव मानो. રાજ્યમાં પીવાના અને સિંચાઈના પાણી માટે મહત્વના ગણાતા નર્મદા ડેમમાં પાણી ઓછું હોવાથી ખેડૂતોને ઉનાળો પાક ન કરવા મુખ્યમંત્રીએ સલાહ આપી છે. ગુજરાત યુનિવર્સિટી કન્વેન્શન હોલમાં યોજાયેલા એક સમારંભમાં વિદ્યાર્થીઓને સંબોધિત કરતા ખેડૂતોને પણ સ્પષ્ટ સંદેશો આપતા મુખ્યમંત્રીએ કહ્યું હતું કે 20 વર્ષમાં પહેલી વખત એવી પરિસ્થિતિ સર્જાઈ છે કે ઉનાળુ પાક માટે પાણી ડેમમાં ન રહે. ખરેખર તો 10,000 ગામો અને 167 નગરોને પીવાનું પાણી આપવાની અગ્રતા હોવાથી ઉનાળુ પાક લેવામાં પાણી આપવામાં મુશ્કેલી પડી રહી છે. રાજ્ય સરકારે ચોમાસુ અને શિયાળુ પાક માટે પાણી આપ્યું હતું, પરંતુ પાણીની આવક નર્મદામાં ન રહેતા ઉનાળુ પાક લેવામાં મુશ્કેલી સર્જાય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. રાજ્યમાં 1 ફેબ્રુઆરી 2018 થી 30 એપ્રિલ સુધીમાં જેની મુદત પૂરી થતી હોય તેવી 32 જિલ્લાની 1,423 પૈકી 1,153 ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે આજે શાંતિપૂર્વક મતદાન ચાલી રહ્યું છે. જેમાં જામનગરની 226, ભાવનગરની 128, આણંદની 125 તથા વડોદરાની 190 ગ્રામ પંચાયતોનો પણ સમાવેશ થાય છે. આ ગ્રામ પંચાયતોમાં જામનગર અને અરવલ્લી જિલ્લામાં કેટલીક ગ્રામ પંચાયતો સમરસ જાહેર થઈ હતી. પારડી તાલુકાના 6, ઉમરગામ તાલુકાના 5 અને કપરાડા તાલુકાના 2 ગ્રામ્ય વિસ્તારની પંચાયતનો સમાવેશ થાય છે. સાથોસાથ અમદાવાદ જિલ્લામાં સાણંદ નગરપાલિકા, બાવળા નગરપાલિકા અને ધંધુકા નગરપાલિકાની પણ ચૂંટણી યોજાઈ છે. તો બીજી તરફ ચૂંટણી પૂર્વે જ વિધાનસભા વિરોધપક્ષના નેતા પરેશ ધાનાણીના ગઢમાં ગાબડું પડ્યું હતું. અમરેલીના જાફરાબાદ પાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસમાંથી એક પણ ફોર્મ ન ભરાતા 28માંથી 24 બેઠકો ઉપર ભાજપ ઉમેદવારો બિનહરીફ ઘોષિત થયા હતા. મોડાસા નગરપાલિકાએ ડિજીટલ સેવાઓમાં પણ પહેલ કરતા જુદી જુદી સેવાઓ ઓનલાઈન થઈ રહી છે. મોડાસા નગરપાલિકામાં વેરો, જન્મ મરણ પ્રમાણપત્ર, બાંધકામની મંજૂરી, દુકાન મકાન નોંધણી, રજીસ્ટ્રેશન તથા પાણી કનેક્શનની સુવિધા માટેની અરજીઓને માર્ચ અંત સુધીમાં ઓનલાઈન કરાશે. હાલ તો નગરપાલિકાઓ અલગ અલગ સોફ્ટવેરનો ઉપયોગ કરે છે, પરંતુ હવે તમામ નગરપાલિકાઓની કામગીરી એક સરખી રીતે થાય તે માટે એક ખાસ સોફ્ટવેર સરકાર આપશે. રાજ્ય સરકારે 162 નગરપાલિકાઓને ઓનલાઈન કરવા તત્પરતા દાખવી છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં 1,153 ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતદાન ચાલી રહ્યું છે. આ ચૂંટણીમાં ભાજપ, કોંગ્રેસ સહિત અપક્ષોએ પણ ઝુકાવ્યું છે. કેટલીક ગ્રામ પંચાયત સમરસ જાહેર થઈ છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાની 3 નગરપાલિકાની ચૂંટણીમાં 28 બેઠકો માટે 127 ઉમેદવારો મેદાનમાં છે, તો ભાણવડ નગરપાલિકામાં 111 ઉમેદવાર, તો સલાયા નગરપાલિકામાં 57 ઉમેદવારોએ ચૂંટણી જંગમાં ઝંપલાવ્યું છે.
રાજ્યપાલ ઓપી કોહલીએ ગાંધીજીની સ્વરાજ્યની કલ્પનાને સાકાર કરવા માટે સંશોધનોના આદાન પ્રદાન થકી ગ્રામીણ અર્થતંત્રને મજબૂત કરી સમૃદ્ધ રાષ્ટ્રના નિર્માણ માટે હિમાયત કરી છે. ગઈકાલે ગાંધીનગર ખાતે કામધેનુ યુનિવર્સિટીના ચોથા પદવીદાન સમારોહમાં તેઓ દીક્ષાંત પ્રવચન આપી રહ્યા હતા. તેમણે ઉમેર્યું હતું કે યુનિવર્સિટીઓમાં શ્રેષ્ઠ માનવ શક્તિના નિર્માણ દ્વારા યુવાનો વિદ્યાર્થીઓ જોબ સીકર નહીં પરંતુ જોબ ગીવર બને તે અત્યંત જરૂરી છે. આ ચોથા પદવીદાન સમારોહમાં પોસ્ટ ગ્રેજ્યુએશનની 7, બીટેકની 65 અને એનિમલ હસ્બન્ડરીની 75 સહિત કુલ 147 પદવી એનાયત કરવામાં આવી હતી. અમારી યુવા જો ઇસ પ્રકાર કી યુનિવર્સિટી સે પઢકર નિકલતે હૈ, જો યુનિવર્સિટી રાષ્ટ્ર કે આર્થિક વિકાસ મે યોગદાન દેતી હૈ, उस यूनिवर्सिटी के उपाधि प्राप्त लोग उद्यमी बनकर एंटरप्रेन्योरशिप का मार्ग पकड़कर वह लोगों को रोजगार दें, ये एक दूसरी बात है जिसका आप विचार करें. ભાજપ સાંસદ પરેશ રાવલે શનિવારે અમદાવાદમાં પોતાના મતવિસ્તારની મુલાકાત લીધી હતી. મુલાકાત દરમિયાન તેમના મતવિસ્તારના સ્થાનિક લોકોએ તેમના પ્રશ્નોની રજૂઆત કરી હતી તો પરેશ રાવલે તેમના પ્રશ્નોનું જલ્દી નિરાકરણ લાવવા પ્રયત્ન કરવાની ખાતરી આપી હતી. પરેશ રાવલે પદ્માવતી ફિલ્મ મુદ્દે જણાવ્યું હતું કે ગુજરાતમાં ફિલ્મ રિલીઝ ન થવાથી ગુજરાતની ઇમેજને કોઈ ધક્કો નહીં પહોંચે કારણ કે ગુજરાતની ઇમેજ એટલી તકલાદી નથી. ફ્રીડમ ઓફ એક્સપ્રેશનના નામે કોઈની લાગણી દુભાતી હોય, કોઈ સમાજની લાગણી દુભાતી હોય અને આટલા મોટા સમાજની લાગણી દુભાતી હોય તો એના વિશે વિચાર કરો. એક ફિલ્મના લીધે ગુજરાતની ઇમેજને ધક્કો પહોંચે એટલી ગુજરાતની ઇમેજ તકલાદી નથી. મોદી સાહેબ જે કામ કરી ગયા કે વર્ષોથી જે ગુજરાતની જનતા જે કામ કરી રહી છે વિશ્વભર મહેનતથી, એક પિક્ચરને લઈને એની ઇમેજને કોઈ ધક્કો પહોંચે એવી તકલાદી આપણી ઇમેજ નથી. રાજ્યમાં ખાનગી ચેનલોની ભરમાર વચ્ચે પણ વિશ્વસનીયતાનું પ્રતીક એટલે ડીડી ગિરનાર. ગ્રામ્ય જીવનના છેવાડાનો માનવીની સમસ્યાનું નિરાકરણ બની ઉભરી આવતા ડીડી ગિરનારે જાન્યુઆરી મહિનામાં અપ્રતિમ જનવિશ્વાસ જીતી લઈ બાર્ક રેટિંગમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. દૂરદર્શન ગિરનારનું સાંજે 8:30 ન્યૂઝ બુલેટિન ન્યૂઝ ફોકસ પ્રાઇમ ટાઇમમાં પ્રથમ સ્થાને રહ્યું છે તો 7 વાગ્યાના સમાચાર પણ અન્ય ન્યૂઝ ચેનલ્સની સરખામણીએ દ્વિતીય નંબરે રહ્યા છે. સમાચારનું સાતત્ય અને વિવિધતા સાથે વિશ્વસનીયતા પર દર્શકોની અદાલતે મહોર મારી ડીડી ગિરનારની ફ્લેગશીપનો ઉત્સાહ વધાર્યો છે. અંડર-19 વિશ્વકપમાં ઓસ્ટ્રેલિયાને 8 વિકેટે હરાવી ભારત વર્લ્ડ ચેમ્પિયન બન્યું હતું. ગઈકાલે રમાયેલી ફાઇનલમાં ઓસ્ટ્રેલિયાએ પહેલી બેટિંગ પસંદ કરી ભારતને 270 રનનું લક્ષ્યાંક જીત માટે આપ્યું હતું. ભારત તરફથી મનજોત કાલરાની અણનમ સદીથી આ લક્ષ્ય આસાન બન્યું હતું. ભારતે માત્ર 2 વિકેટ ગુમાવીને આ લક્ષ્ય હાંસલ કર્યું હતું. અંડર-19 વિશ્વકપ ક્રિકેટમાં ભારતનો આ ચોથો વિજય હતો તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સહિત અગ્રણીઓએ ટીમના ખેલાડીઓને અભિનંદન પાઠવ્યા હતા. ભારત સ્ટાર બેડમિન્ટન ખેલાડી પીવી સિંધુએ ઇન્ડિયા ઓપન બેડમિન્ટન ટુર્નામેન્ટના ફાઇનલ સ્થાન બનાવી લીધું છે. સેમીફાઇનલમાં સિંધુએ શાનદાર પ્રદર્શન કરતા પૂર્વ 2 વખત ચેમ્પિયન રહી ચૂકેલી થાઇલેન્ડની રાચાનોક ઇન્તાનને 21-13, 21-15થી હરાવીને ફાઇનલ માટે સ્થાન બનાવી લીધું છે. ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે આજે સેન્ચુરિયનમાં શ્રેણીની બીજી વન ડે મેચ રમાશે. પ્રથમ મેચ વિજય બાદ ભારતીય ટીમમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો છે. ડુ પ્લેસીસ ઇજાગ્રસ્ત હોવાથી તેની શ્રેણીની આજની મેચ સહિત બાકી મેચો રમી નહીં શકે. ડિવિલિયર્સ પણ આંગળીની ઇજાને કારણે શરૂઆતની 3 વન ડેમાં ભાગ નહીં લઈ શકે. અને આ સાથે જ આ સમાચાર બુલેટિન સમાપ્ત થાય છે. નમસ્કાર.